આજે આપણે મેંદાના લોટની જીરા પૂરી બનાવીશું। તો આપણે 500 ગ્રામ મેંદાનો લોટ છે, જીરું છે, મરીચ પાવડર છે, મોણ માટે ઘી છે, સ્વાદ અનુસાર મીઠું। હવે આપણે લોટ બાંધી લઈશું। આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું, મોણ માટે આપણે ઘી નાખશું, આપણે મરી પાવડર નાખશું 1 ચમચી, જીરું નાખશું, આપણે આવું મુઠ્ઠી વળી એવું મોણ દેવાનું। હવે આપણે પાણી નાખીને બાંધી લઈશું। આપણે ઘી નાખીને મહળી લઈશું। હવે આપણે લોટ બંધાઈ ગયો છે, આવો બાંધવાનો, કઠણોય નહીં ઢીલોય નહીં, આપણે પરોઠાનો બાંધીને તેવો બાંધવાનો। હવે આને આપણે 10-15 મિનિટ ઢાંકીને મૂકી દઈશું। હવે આપણે લોટ જોઈ લઈશું, 10 થી 15 મિનિટ થઈ ગઈ છે। આપણો લોટ સરસ થઈ ગયો છે। આમાં તમે રવોય નાખી શકો, રવો નાખો તો વધારે થોડું ક્રિસ્પી થાય। હવે આપણે આને નાના નાના લુવા કરી લઈશું। આવડું લુવું કરવાનું, પછી આપણે આને વણી લઈશું। આવી વણવાની, જાડી નહીં પાતળી નહીં। પછી આમાં આપણે આકા પાડી લેવાના, એટલે આપણી પૂરી ફૂલે નહીં અને ક્રિસ્પી થાય। બધી આવી રીતે આપણે વણી લઈશું। આપણી પૂરી હવે બધી વણાઈ ગઈ છે, તો આપણે હવે તળી લઈશું। તેલ મૂકી દીધું છે ગેસ ઉપર। હવે આપણું તેલ આવી ગયું છે, તો આપણે પૂરી બધી અંદર નાખી દઈશું। હવે આપણે પૂરી પલટાઈ દઈશું। આને આપણે ધીમા ગેસે તળવાની। હવે આપણી પૂરી તળાઈ ગઈ છે, આવી બ્રાઉન કલરની થાય એટલે આપણે લઈ લેવાની। આપણે એક પૂરી ફૂલી નથી, આપણે કાપા પાડ્યા છે એટલે ફૂલી નથી, કાપા પાડીએ એટલે કડકડી થાય। બધી પૂરી આવી રીતે આપણે તળી લઈશું। તળાઈ ગઈ છે, તો આપણે હવે એને સર્વ કરી લઈશું। આપણી સરસ પૂરી બની છે, ક્રિસ્પી મસ્ત બની છે। મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં।